નમસ્તે દર્શક મિત્રો, તમારું સ્વાગત છે. રાજપીપળાના કરજણ નદીના કિનારે 15થી વધુ નાની ગણેશની મૂર્તિઓ ખંડિત અવસ્થામાં રજળતી જોવા મળી. આજે રાજપીપળા કરજણ નદીના કિનારે 15થી વધુ નાની ગણેશની મૂર્તિઓ ખંડિત અવસ્થામાં રજળતી જોવા મળી હતી. આ વરમું દ્રશ્ય જોઈને મોર્નિંગ વોકમાં ફરવા આવનારા અને અન્ય ભક્તોમાં ધાર્મિક લાગણી દુભાયેલી જોવા મળી હતી. કરજણ નદીમાં પુલ નીચે એક મોટી મૂર્તિ નદીમાં તરતી જોવા મળી હતી અને સિકોતર માતાના મંદિર નીચે 15થી વધુ નાની ગણેશની મૂર્તિઓ ખંડિત અવસ્થામાં કિનારે રજળતી જોવા મળી હતી, જેમાં કેટલીક અડધી ડૂબેલી અને અડધી બહાર ડોકિયા કરતી તરતી અવસ્થામાં કિનારે ખંડિત મૂર્તિઓનું વરવું દ્રશ્ય જોઈને લોકોમાં ઘેરા ખેદની લાગણી જોવા મળી હતી. ખાટલે મોટી ખોડ એ હતી કે આ મૂર્તિઓ તણાઈને કિનારે આવી એમ ન કહી શકાય, કારણ કે કિનારે પૂજાનો સામાન, ફૂલનો હાર આ બધું વેરવિખેર પડેલું હતું. એનો મતલબ એ થયો કે અહીંયા કિનારે જ મૂર્તિઓ વિસર્જિત થઈ હશે. ગણેશની મૂર્તિઓ નદીના ઊંડા પાણીમાં વ્યવસ્થિત રીતે ગણેશની ગરિમા જળવાય એ રીતે એનું વિસર્જન કરવું જોઈએ. ખાસ કરીને પીઓપીની મૂર્તિઓ પાણીમાં ઓગળતી ન હોવાથી મૂર્તિઓની આવી દુર્દશા થાય છે. આ દ્રશ્ય જોયા પછી ભક્તોએ વિચારવું જોઈએ કે પીઓપીની મૂર્તિ ન વાપરતા માટીની મૂર્તિનો જ ઉપયોગ કરવો જોઈએ. માટીની મૂર્તિ પાણીમાં ઓગળી જાય છે, પીઓપીની મૂર્તિથી નદી પ્રદૂષિત પણ થાય છે. હવે લોકોએ પણ વિચારવાનો સમય આવી ગયો છે કે પીઓપી મૂર્તિ નદીમાં ડૂબાડશો તો આવી દુર્દશા થશે. રિપોર્ટ દીપક જગતાપ, રાજપીપળા.